विद्यार्थी मित्रों, आज आपणे धोरण पांचमा पर्यावरण विषय नो अभ्यास करीशुं। मित्राय पेपर सेट, जे विद्यार्थी मित्रों पेपर सेट न खरीद्या होय तेमणे पेपर सेट खरीदी लेवाना रहेशे, शाळामांथी मेळवी लेवाना रहेशे। चलो पर्यावरण, दरेक विद्यार्थी मित्र पोतानी पासे पेन्सिल रबर अने संचो राखशे, जे जवाब हुं तमने लखावुं ए तमारे लखवाना रहेशे। विद्यार्थी मित्रों पेज नंबर 44 पर तमारे 80 मार्क्स नुं आ पेपर सेट माथी पेपर आवशे, वधारे प्रमाणमां आ पेपर सेट तमारे आमांथी ज रहेशे, तो तमारे आनी खास प्रकारे तैयारी करवानी रहेशे। विद्यार्थी मित्रों चलो धोरण पांच पर्यावरण आसपास 3 कलाकनो तमारो समय रहेशे। प्रश्नपत्र एक, प्रश्न एक नीचेना विकल्पोमांथी साचो विकल्प पसंद करीने लखो, 10 मार्क्सनो तमारे आ प्रश्न रहेशे। विद्यार्थी मित्रों चलो जोईए, तमारे आ तमारू पेपर छे ए सामा लखवानुं छे, तो के पर्यावरणनी नोटमां तमारे आ प्रश्नपत्रना जवाब लखवाना रहेशे। विकल्पोथी खाली जग्या जोड़का खराखोटाथी लई बधुं ज तमारे एमां लखवानुं रहेशे। अत्यारे तमारे तमारी समझ माटे आमां लखवानुं रहेशे, परंतु तमारे अंदर तमारी नोटबुकमां पण लखवानुं रहेशे। चलो जोईए, प्रश्न एक घरमां मीठाई के खांड वेराई होय तो थोड़ी वार मां कयुं जीवजंतु आवी जाय छे, तो जवाब आवशे ब कीड़ी। शुं आवशे विद्यार्थी मित्रों? ब कीड़ी। एना पछी आगळ नीचेनामांथी कया मसालानो स्वाद, क्रम बे नीचेनामांथी कया मसालानो स्वाद तीखो होय छे, तो जवाब शुं आवशे बी मरी। बी मरी। एना पछी आगळ क्रम त्रण नीचेनामांथी कोना बीजनो फैलावो पाणी द्वारा थाय छे, जवाब आवशे सी नाळीए री। एना पछी आगळ क्रम चार मच्छरनो उपद्रव कई ऋतुमां જોવા મળે છે, તો જવાબ આવશે બી ચોમાસામાં। એના પછી આગળ ક્રમ પાંચ ગુનેગારને શોધવામાં કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ થાય છે, પ્રશ્ન પાંચ ગુનેગારને શોધવામાં કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ થાય છે, તો જવાબ શું આવશે ડી કૂતરો। ત્રણ પાંચ પછી છ પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે, તો જવાબ શું આવશે બી વરસાદ। એના પછી 7 નંબરનો પ્રશ્ન નીચેનામાંથી કયું બીજ કાંટાવાળું છે, તો જવાબ શું આવશે એ ગોખરું। એના પછી આગળ विद्यार्थी मित्रों के नीचेनामांथी कयुं बीज कांटावाळुं छे, तो जवाब शुं आवशे ए गोखरू। एना पछी आगळ क्रम आठ गढ़ सीसर शब्दमां सरनो सो अर्थ थाय छे के असरनो अर्थ शुं थाय छे, तो जवाब शुं आवशे शीतळाव। शुं आवशे विद्यार्थी मित्रों? शीतळाव। क्रम नौ खोराकने मोंमांथी जठरमां लई जवानुं कार्य कोण करे छे, तो जवाब शुं आवशे बी अन्न नळी। शुं आवशे विद्यार्थी मित्रों? बी अन्न नळी। एना पछी 10 नंबर नीचेनामांथी कयुं बीज वटाणाथी मोटुं होय छे, तो जवाब शुं आवशे बी राजमा। जवाब शुं आवशे विद्यार्थी मित्रों? बी राजमा। एना पछी आगळ प्रश्न बे नीचेनी खाली जग्या पूरो, शुं लख्युं छे विद्यार्थी मित्रों? प्रश्न बे नीचेनी खाली जग्या पूरो, खाली जग्या मच्छरना करड़वाथी मेलेरियानो रोग थाय छे, तो जवाब शुं आवशे विद्यार्थी मित्रों? 10 मार्क्सनी तमारी आ खाली जग्या रहेशे, जवाब शुं छे एक मादा एनोफिलीश। शुं लेशे विद्यार्थी मित्रों जवाब? मादा एनोफिलीश। एना पछी आगळ क्र खाली जग्या नंबर बे खाली जग्याने उकाळवाथी ते लांबा समय सुधी बगड़तुं नथी, तो जवाब शुं आवशे दूध। दूध। क्रम त्रण रमत रमती वखते जरूरी शक्ति मळी रहे ते माटे खाली जग्या लेवामां आवे छे, तो जवाब शुं आवशे ग्लूकोज। शुं आवशे विद्यार्थी मित्रों? ग्लूकोज। एना पछी आगळ क्रम चार
લોહીની તપાસ ખાલી જગ્યા યંત્ર દ્વારા કરવામાં આવે છે. તો જવાબ શું આવશે? માઇક્રોસ્કોપ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? માઇક્રોસ્કોપ. એના પછી આગળ પાંચ, ચટાઈ ખાલી જગ્યાના ઝાડના પાંદડામાંથી બનાવવામાં આવે છે. જવાબ શું આવશે? તાડ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? તાડ. એના પછી આગળ છ, ખાલી જગ્યા બીન વગાડીને સાપને નચાવે છે. તો જવાબ શું આવશે? મદારી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? મદારી. એના પછી આગળ સાત, મચ્છરો આપણને આપણા શરીરની ખાલી જગ્યા પરથી શોધી લે છે. આઠ, પાણીમાં રહેલા પોરાનો ખોરાક તરીકે ઉપયોગ ખાલી જગ્યા કરે છે. તો જવાબ શું આવશે? માછલી. આઠ, પાણીમાં રહેલા પોરાનો ખોરાક તરીકે ઉપયોગ ખાલી જગ્યા કરે છે. જવાબ શું આવશે? માછલી. નવ નંબરની ખાલી જગ્યા, રસોડામાં મસાલામાં ખાલી જગ્યા નામનો મસાલો કડવો હોય છે. તો શું આવશે જવાબ? મેથી. આગળ દસ, માછલીઓ ખાલી જગ્યા દ્વારા ચેતવણી આપે છે. તો જવાબ શું આવશે? વિદ્યુત સંકેત. અગિયાર નંબર, અમદાવાદ જેવા મોટા શહેર નો વહીવટ ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબ શું આવશે? મહાનગર પાલિકા. શું આવશે વિદ્યાર્થી મિત્રો? મહાનગર પાલિકા. ચલો એના પછી આગળ પેજ નંબર 45 પર દરેક વિદ્યાર્થી મિત્ર ધ્યાન આપશે. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કે નીચે આપેલા જે વિધાનો છે એ ખરા છે કે ખોટા તે જણાવો. એક, સમડી ખૂબ નજીકની જ વસ્તુને જોઈ શકે છે. તો કે આ શું આવે? વિધાન ખોટું છે, એટલે ખોટાની નિશાની કરી દઈશું. બે, સાપના દાંતમાં ઝેર હોય છે. તો આ કેવું છે? વિધાન સાચું છે. પછી ક્રમ ત્રણ, બીજને ઉગવા માટે ફક્ત હવા જ જરૂરી છે. તો કે આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની કરી દઈશું. ચલો એના પછી આગળ ચાર, વરિયાળીનો સ્વાદ ખારો હોય છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે, તો ખોટાની નિશાની કરી દઈશું વિદ્યાર્થી મિત્રો. ચલો એના પછી આગળ બ, આગળ પાંચ નંબર, પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. તો આ વિધાન કેવું છે? ખરું છે, તો ખરાની નિશાની કરી દઈશું. ચલો એના પછી આગળ બ, મને ઓળખી કાઢો. ગમે તે પાંચ, પાંચ માર્ક્સનો તમારે રહેશે. એક, લોહીની તપાસ માટે મારો ઉપયોગ થાય છે. જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? માઇક્રોસ્કોપ. લોહીની તપાસ માટે મારો ઉપયોગ થાય છે. જવાબ શું આવશે? માઇક્રોસ્કોપ. ચલો એના પછી આગળ બે, હું ખેડૂતનો મિત્ર છું. હું ખેડૂતનો મિત્ર છું. શું આવશે? સાપ. જવાબ સાપ. ત્રણ, હું પાણીનો મુખ્ય સ્ત્રોત છું. જવાબ શું આવશે? વરસાદ. ચાર, મારામાંથી શોષ બને છે. તો શું આવશે જવાબ? ટામેટા. પાંચ, હું ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જાઉં છું. જવાબ શું આવશે? અન્ન નળી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? અન્ન નળી. એના પછી આગળ છ, હું બીન વગાડી સાપ નચાવું છું. જવાબ શું આવશે? મદારી. ચલો એના પછી આગળ પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. અ અને બ. ચલો એના પછી એક, મેલેરિયા. તો મેલેરિયા શેના દ્વારા ફેલાય છે? તો કે મચ્છર દ્વારા ફેલાય છે. ત્રણ જવાબ સાચો આવશે. ચલો એના પછી આગળ બે, ટાઇફોઇડ. ટાઇફોઇડ નામનો રોગ. તો કે શેના દ્વારા ફેલાય છે? તો કે માખી દ્વારા ફેલાય છે. તો આપણે એની સાથે જોડી દઈશું. ચલો એના પછી આગળ ત્રણ, પાંડુ રોગ. તો લો તત્વની ઉણપથી થાય છે. તો આપણે એની સાથે જોડી દઈશું. ચલો એના પછી આગળ ચાર, પોરા. તો કે મચ્છરના બચ્ચા છે. બે, ચલો આટલું દરેક વિદ્યાર્થી મિત્રોએ કર્યું સરસ. હવે આગળ બ, નીચેના પ્રાણીઓના કાન બહાર દેખાતા હોય તથા કાન બહાર ન દેખાતા હોય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, કાન બહાર દેખાતા હોય, તો કે કાન બહાર દેખાતા હોય તેવા નીચેનામાંથી કયા પ્રાણીઓ છે? તો કે કાન બહાર દેખાતા હોય એવા બિલાડી, હરણ, સસલું, હાથી, ગાય. એ લોકોના કાન બહાર દેખાય છે. અને કે કાન બહાર ના દેખાતા હોય એવા, તો કે મોર, માછલી,
मगर, कबूतर, गरोड़ी एमना कान बहार देखाता नथी। चलो एना पछी आगळ प्रश्न पांच, नीचेना बे बे नाम लखो, के नीचे आपेला हो एना बे बे नाम तमारे लखवाना छे। चलो जोईए, एक बीजने उगवा जरूरी परिबळ, तो के हवा अने पानी। शू हशे जवाब में विद्यार्थी मित्रों? बीजने उगवा जरूरी परिबळ, तो के हवा अने पानी अने गरमी। बे सजीवोने जीववा जरूरी परिबळो, के सजीवोने जीववा माटे जरूरी परिबळो कया छे, तो के हवा अने पानी अने गरमी। चलो त्रण, अनाजना नाम लखो, कोई पण बे अनाजना नाम, तो के घऊं, बाजरी, चोखा, मकाई वगैरे अनाजना नाम थाय विद्यार्थी मित्रों। चार, माखीथी फैलाता रोगो, के माखीथी कया कया रोग फैलाय, तो के टाइफोइड, मरडो, उल्टी, कॉलेरा, चामडीना रोग थी फैला वगैरे माखीथी फैलाय छे। चलो फळोना नाम, कोई पण बे फळोना नाम, तो के सफरजन, केरी, चीकू, द्राक्ष वगैरे लखी शकाय विद्यार्थी मित्रों। चलो एना पछी आगळ प्रश्न छ, नीचेना विधानोना कारणो आपो। विद्यार्थी मित्रों आ प्रश्नना जवाब हूँ तमने लखीने फोटो पाडीने मोकलीश। चलो एना पछी आगळ प्रश्न सात, नीचेना प्रश्नोना बे त्रण वाक्योमां जवाब लखो आपो, तो के आ प्रश्नना पण हूँ तमने फोटो पाडीने मोकलीश। आगळ प्रश्न आठ अ, विद्यार्थी मित्रों आ प्रश्ननो जवाब तमारे पूरा वाक्यमां लखवानो रहेशे। नीचेना प्रश्नोना एक वाक्यमां जवाब आपो, कि नीचे जे प्रश्नो छे एना एक वाक्यमां जवाब आपवाना छे। तमारे अहींया एक शब्द लखवानो रहेशे, જ્યારે તમે નોટબુકમાં લખો ત્યારે પૂરા વાક્યમાં તેનો જવાબ લખવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો। ચલો જોઈએ, એક અમદાવાદ જેવા મોટા શહેરોનો વહીવટ કોના દ્વારા થાય છે, તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અમદાવાદ જેવા મોટા શહેરોનો વહીવટ મહાનગરપાલિકા દ્વારા થાય છે। ફરીથી જવાબ બોલીશ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક, અમદાવાદ જેવા મોટા શહેરોનો વહીવટ કોના દ્વારા થાય છે, તો કે અમદાવાદ જેવા મોટા શહેરોનો વહીવટ મહાનગરપાલિકા દ્વારા થાય છે। ચલો આટલું લખ્યું દરેક વિદ્યાર્થી મિત્રોએ, સરસ। હવે પ્રશ્ન બે, માખી દ્વારા કયા રોગો ફેલાય છે, કે માખી દ્વારા કયા કયા રોગ ફેલાય છે, તો કે માખી દ્વારા ટાઇફોઇડ, મરડો, ઉલટી, ચામડીના રોગ, કોલેરા વગેરે જેવા રોગો ફેલાય છે। ફરીથી પ્રશ્નનો જવાબ બોલીશ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બે, માખી દ્વારા કયા રોગો ફેલાય છે, તો કે માખી દ્વારા ટાઇફોઇડ, પછી મરડો, ચામડીના રોગ, ઉલટી, કોલેરા વગેરે જેવા રોગો ફેલાય છે। ચલો એના પછી આગળ ત્રણ નંબરનો પ્રશ્ન, કડવો સ્વાદ હોય તેવા બે રસના નામ લખો, તો કે કડવો સ્વાદ કારેલાનો રસ તેમજ લીમડાનો રસ, લીમડાના પાનનો રસ, બે કડવા સ્વાદવાળા રસ છે। ચલો એના પછી આગળ ચાર, પાણી આપણી કેવી સંપત્તિ છે, તો કે પાણી આપણી અમૂલ્ય અને કુદરતી સંપત્તિ છે વિદ્યાર્થી મિત્રો। ચલો એના પછી આગળ પાંચ, તળાવ ઘણું મોટું હોય તો તેને શું કહેવાય, વિદ્યાર્થી મિત્રો? તળાવ જો ઘણું મોટું હોય તો તેને સરોવર કહેવાય, શું આવે વિદ્યાર્થી મિત્રો જવાબ? પ્રશ્ન પાંચ, તળાવ ઘણું મોટું હોય તો તેને શું કહેવાય, તો કે તળાવ ઘણું મોટું હોય તો તેને સરોવર કહેવાય। ચલો ક્રમ છ, મદારી સાપને સામા રાખે છે, કે મદારી સાપને શેમાં રાખે છે, તો કે મદારી સાપને વાંસની ટોપલીમાં રાખે છે, મદારી સાપને વાંસની ટોપલીમાં રાખે છે। આટલું લખ્યું દરેક વિદ્યાર્થી મિત્રોએ, સરસ। વિદ્યાર્થી મિત્રો આગળ પ્રશ્ન આઠનો બ, ટૂંક નોંધ લખો, તો આ પણ હું તમને લખેલા જવાબ સહિત ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલીશ, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ તે જોઈને લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો। ચલો અહીંયા તમારે તમારું પ્રશ્નપત્ર એક પૂર્ણ થયું વિદ્યાર્થી મિત્રો, આગળનું પ્રશ્નપત્ર બે આપણે જોઈ લઈએ। પ્રશ્નપત્ર બે દરેક વિદ્યાર્થી મિત્ર ધ્યાન આપશે। ચલો પ્રશ્ન એક,
નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એક, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતા 6 ગણું સારી રીતે જોઈ શકે છે? કે કયું એવું પ્રાણી છે કે મનુષ્ય કરતા રાતે 6 ગણું વધારે જોઈ શકે છે? તો જવાબ શું આવે વિદ્યાર્થી મિત્રો? સી વા ગ. દરેક વિદ્યાર્થી મિત્ર આવી રીતે ચોરસ બોક્સ કરી દેશે. ચલો આગળ. બે, પાચન તંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? બે, પાચન તંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? જવાબ શું આવશે? સી જઠર. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી જઠર. ચલો એના પછી આગળ. ત્રણ, બીમાર માણસોને ખાવા માટેની સૌથી સારી વસ્તુ કઈ છે? બીમાર માણસોને ખાવા માટેની સૌથી સારી વસ્તુ કઈ છે? તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી ફણગાવેલા કઠોળ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી ફણગાવેલા કઠોળ. ચાર, નીચેના પૈકી કયો પ્રાણીનો સ્ત્રોત નથી? નીચેના પૈકી કયો પાણીનો સ્ત્રોત નથી? જવાબ શું આવશે? ડી જમીન. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી જમીન. આગળ. પાંચ, ગ્રામ કક્ષાએ લોકોના આરોગ્યની જવાબદારી કોણ ઉપાડે છે? કે ગામડા વિસ્તારના કે ગ્રામ કક્ષાએ લોકોના આરોગ્યની જવાબદારી કોની છે? તો કે એ ગ્રામ પંચાયત. શું આવશે વિદ્યાર્થી મિત્રો જવાબ? એ ગ્રામ પંચાયત. એના પછી આગળ. છ, નીચેનામાંથી કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? પ્રશ્ન છ, નીચેનામાંથી કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? તો એ આકડો. જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ આકડો. એના પછી આગળ. સાત, તળાવ ઘણું મોટું હોય તો તેને શું કહેવાય? કે તળાવ જો ઘણું મોટું હોય તો તેને શું કહેવાય? તો કે એને સરોવર કહેવાય. ડી સરોવર એનો જવાબ આવશે. એના પછી આગળ. આઠ, ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? શું આવશે જવાબ? સી નાના આંતરડામાં. આઠ, ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? જવાબ શું આવશે? સી નાના આંતરડામાં. આગળ. નવ, મરચા મૂળભૂત રીતે ક્યાંથી ભારતમાં આવ્યા હતા? નવ, મરચા મૂળભૂત રીતે ક્યાંથી ભારતમાં આવ્યા હતા? જવાબ શું આવશે? સી દક્ષિણ અમેરિકા. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી દક્ષિણ અમેરિકા. એના પછી આગળ. દસ, નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે? દસ, નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે? જવાબ શું આવશે? ડી કડસપણ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી કડસપણ. ચલો આટલું દરેક વિદ્યાર્થી મિત્રોએ કર્યું સરસ. હવે એના પછી આગળ. પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. શું લખ્યું છે વિદ્યાર્થી મિત્રો? ખાલી જગ્યા આપેલી છે, આપણે ભરવાની છે. એક, ઠંડી અને ધ્રુજારી સાથેનો તાવ ખાલી જગ્યા રોગનું લક્ષણ છે? જવાબ શું આવશે? મેલેરિયા. એક, ઠંડી અને ધ્રુજારી સાથેનો તાવ એ ખાલી જગ્યા રોગનું લક્ષણ છે. તો શું આવશે જવાબમાં? મેલેરિયા. હવે આગળ. બે, હર્ષના ટિફિનમાં ખાલી જગ્યા નામની મીઠી રોટલી હતી. જવાબ શું આવશે? પૂરણપોળી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? પૂરણપોળી. ત્રણ, મદારીનું બીન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે. બે, મદારીનું બીન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે. શું આવશે જવાબ? દૂધી. ચાર, ખાલી જગ્યાની ઋતુમાં મચ્છરો ઓછા જોવા મળે છે. જવાબ શું આવશે? ઉનાળાની ઋતુમાં. ચાર, ખાલી જગ્યાની ઋતુમાં મચ્છરો ઓછા જોવા મળે છે. ઉનાળાની ઋતુમાં ઓછા જોવા મળે છે. પાંચ, ખાલી જગ્યા પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. શું આવશે વિદ્યાર્થી મિત્રો જવાબ? ઘુવડ. એના પછી આગળ. છ, ગરોળી ખાલી જગ્યાની ઋતુમાં લાંબી ગાઢ નિદ્રામાં જતી રહે છે. જવાબમાં શું આવશે? ઠંડી. ઠંડીની ઋતુમાં એટલે કે શિયાળાની ઋતુમાં. સાત, લો તત્વની ઉણપથી થતો રોગ ખાલી જગ્યા છે. તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પાંડુ રોગ. સાત, લો તત્વની ઉણપથી થતો રોગ જવાબ શું આવશે? પાંડુ રોગ છે.
8 ખાલી જગ્યાની ઋતુમાં ખોરાક લાંબા સમય સુધી સારો રહી શકે છે. તો શિયાળાની ઋતુમાં ખોરાક લાંબા સમય સુધી સારો રહી શકે છે વિદ્યાર્થી મિત્રો. ચલો એના પછી આગળ 9 ખાલી જગ્યા થાય ત્યારે જમવાનો સ્વાદ બરાબર જાણી શકાતો નથી. જવાબ શું આવશે? સરહદી. 9 ખાલી જગ્યા થાય ત્યારે જમવાનો સ્વાદ બરાબર જાણી શકાતો નથી. જવાબ શું આવશે? સરહદી. હવે આગળ 10 ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રય સ્થાન છે. જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સિંહ. શું આવશે? સિંહ. 10 ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રય સ્થાન છે. જવાબ શું આવશે? સિંહ. હવે આગળ 11 ઉનાળાની ઋતુમાં પૂરી સાથે ખાલી જગ્યાનો રસ ખાવાની મજા પડે છે. 11 ઉનાળાની ઋતુમાં પૂરી સાથે ખાલી જગ્યાનો રસ ખાવાની મજા પડે છે. જવાબ શું આવશે? કેરી. 11 કેરી. ચલો એના પછી આગળ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ત્રણ અ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ફરીથી સૂચના વાંચીશ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચલો જોઈએ. કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. તો આ વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? ખરું છે. તો અહીં આપણે ખરાની નિશાની કરી દઈશું. કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર છે. સાચું, ખરું વિધાન. 2 કાળોતરો એ ઝેરી સાપ નથી. 2 કાળોતરો એ ઝેરી સાપ નથી. આ વિધાન કેવું છે? ખોટું છે. તો ખોટાની નિશાની કરી દઈશું. ચલો આગળ. પાણી પીધા વિના લાંબો સમય ચલાવી શકાય છે. આ વિધાન કેવું છે? ખોટું છે. 3 પાણી પીધા વિના લાંબો સમય ચલાવી શકાય છે. આ વિધાન કેવું છે? ખોટું છે. 4 મરચું ખાવાથી જીભ પર બળતરા થાય છે. આ વિધાન કેવું છે? સાચું છે. તો ખરાની નિશાની ત્યાં કરી દઈશું. ચલો એના પછી આગળ. 5 ઉનાળાની ગરમીના કારણે વસ્તુ જલ્દી બગડી જાય છે. તો આ વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? સાચું છે. ઉનાળાની ગરમીના કારણે વસ્તુ જલ્દી બગડી જાય છે. ખરાની નિશાની કરી દઈશું. ચલો એના પછી આગળ. પેજ નંબર 47 પ્રશ્ન 3 નો બ મને ઓળખી કાઢો. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? મને ઓળખી કાઢો. ગમે તે 5 માર્ક્સનો તમારે પ્રશ્ન રહેશે. ચલો જોઈએ. 1 મારો ઉપયોગ સવારી કામ માટે થાય છે. તો શું આવશે જવાબમાં? ઘોડો, હાથી, ઊંટ વગેરેનો ઉપયોગ સવારી માટે થાય છે વિદ્યાર્થી મિત્રો. ચલો એના પછી આગળ. 2 હું પગથિયાવાળો કૂવો છું. શું આવશે જવાબમાં વિદ્યાર્થી મિત્રો? વા વ. હું પગથિયાવાળો કૂવો છું. જવાબ શું આવશે? વા વ. 3 હું બીજને ગરમી આપું છું. જવાબ શું આવશે? સૂર્ય. હું બીજને ગરમી આપું છું. જવાબ શું આવશે? સૂર્ય. 4 હું ખોરાકને ચાવું છું. 4 હું ખોરાકને ચાવું છું. જવાબ શું આવશે? દાંત. શું આવશે વિદ્યાર્થી મિત્રો? દાંત. 5 મારા વૃક્ષની છાલમાંથી મેલેરિયા મટાડવાની દવા બનાવવામાં આવે છે. જવાબ શું આવશે? સિંકો. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સિંકો. 5 મારા વૃક્ષની છાલમાંથી મેલેરિયા મટાડવાની દવા બનાવવામાં આવે છે. સિંકો. 6 હું પર્વતોમાંથી નીકળું છું. જવાબ શું આવશે? જરણું. જવાબ શું આવશે? જરણું. ચલો એના પછી આગળ. પ્રશ્ન 4 અ નીચેના જોડકા જોડો. અ બ 1 મ. તો કે મ શું કરે છે? ખોરાકને ચાવવાનું કામ કરે છે. 3 નંબરનો જોડકું સાથે એને જોડી દઈશું આપણે. ચલો એના પછી આગળ. 2 અન્ન નળી. તો કે અન્ન નળી શું કામ કરે છે? તો કે ખોરાકને જઠરમાં લઈ જવાનું કામ કરે છે. તો આપણે એની સાથે જોડી દઈશું. આગળ 3 જઠર. તો શું આવશે? જઠર. તો કે ખોરાક વલોવવાનું કામ કરે છે જઠર. તો આપણે 1 નંબરના જોડકા સાથે એને જોડી દઈશું. 4 નાનું આંતરડું. તો એનો જવાબ શું આવશે? 2 મોટા ભાગના ખોરાકના પાચનનું કામ કરે
છે તો આપણે એની સાથે જોડી દઈશું. ચલો આગળ. નીચેના બીજનું એક દળી બીજ અને દ્વિદળી બીજમાં વર્ગીકરણ કરો. તો કે ચલો જોઈએ, એક દળી બીજ તો કે ઘઉં અને બાજરી શું છે? એક દળી બીજ છે. ઘઉં અને બાજરી એક દળી બીજના વર્ગીકરણમાં આવશે. દ્વિદળી બીજ કયા છે? તો કે ચણા, વાલ, મઠ, પછી વટાણા વગેરે આવશે. એના પછી આગળ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પાંચ, નીચેના બે બે નામ લખો. નીચે આપેલું છે એમાંથી આપણે બે બે નામ લખવાના છે. એક, જેના કાન ન જોઈ શકાય તેવા પ્રાણીઓ. તો કે સાપ, મોર, ચકલી, બતક, કાગડો, મરઘી વગેરેના કાન આપણે જોઈ શકતા નથી. પછી બે, રસોડામાં વપરાતા મસાલા. તો કે મરચું, મીઠું, હળદર વગેરે લખી શકાય છે વિદ્યાર્થી મિત્રો. ચલો એના પછી ત્રણ, દ્વિદળી બીજ કે દ્વિદળી બીજ કયા છે? મગ, ચણા, તુવેર, ચોળા એ દ્વિદળી બીજ છે વિદ્યાર્થી મિત્રો. ચાર, પાણીના પ્રાપ્તિ સ્થાનો. તો કે વરસાદ, કૂવો, ઝરણું, નદી, દરિયો, બોરવેલ વગેરે પાણીના પ્રાપ્તિ સ્થાનો છે. પાંચ, પક્ષી કે પાણી દ્વારા ફેલાતા બીજ. તો કે જામફળ, ગોખડું, ગાડરું, અંધેરી, વડ વગેરે પક્ષી કે પાણી દ્વારા ફેલાતા રોગ કે બીજ છે. પ્રશ્ન છ, નીચેના વિધાનોના કારણો આપો. વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પણ અગાઉ મેં જણાવ્યું એ મુજબ તમને લખી ફોટો પાડી મોકલવામાં આવશે. ચલો એના પછી આગળ પ્રશ્ન સાત, એ પણ હું લખી ફોટો પાડી મોકલવામાં આવશે. આગળ પ્રશ્ન આઠ, અ નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. કે નીચેના પ્રશ્નો હું જે બોલું એ તમે ધ્યાનપૂર્વક એક વાક્ય તમારે અહીં લખી દેવાનું અને નોટમાં પૂરા વાક્યમાં તમારે જવાબ લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. ચલો જોઈએ. એક, પાંડુ રોગ કયા વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે? એક, પાંડુ રોગ કયા વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે? જવાબ આવશે, પાંડુ રોગ નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. એક, પાંડુ રોગ નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. પ્રશ્ન બે, પાણીનો સ્ત્રોત એટલે શું? જવાબ આવશે, પાણી જ્યાંથી પ્રાપ્ત થાય વિદ્યાર્થી મિત્રો તેને પાણીનો સ્ત્રોત કહે છે. બે, પાણીનો સ્ત્રોત એટલે શું? તો કે પાણી જ્યાંથી પ્રાપ્ત થાય તેને પાણીનો સ્ત્રોત કહે છે. એના પછી આગળ ત્રણ, અનાજના ચાર ઉદાહરણ આપો. તો કે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, બંટી વગેરે શું છે? અનાજના ઉદાહરણ છે. ચાર, ખોરાકનું બગડવું એટલે શું? તો કે ખોરાકનું વધુ પડી રહેવાને કારણે વાસી થઈ જાય છે, તેમાંથી ખોરાકમાંથી વાસ આવે છે અને એ વાસને લીધે ખોરાક બગડી ગયો છે આપણે તેમ કહી શકીએ છીએ. ચલો એના પછી આગળ પાંચ, ખાટો સ્વાદ કયા કયા ખોરાકમાંથી મળે છે? તો કે ટામેટાનો સૂપ, મોસંબીનો રસ, આંબલી, કાચી કેરી, સંતરા, લીંબુ વગેરેમાંથી ખાટો સ્વાદના ખોરાક જોવા મળે છે આપણને. છ, નાના આંતરડાનું કાર્ય જણાવો. છ, નાના આંતરડાનું કાર્ય જણાવો. તો જવાબ આવશે, તે મોટા ભાગના ખોરાકનું પાચન કરે છે. પચેલા ખોરાકના ઘટકો નાના આંતરડાની દિવાલમાં શોષાય છે. ફરીથી પ્રશ્નનો જવાબ વાંચીશ, નાના આંતરડાનું કાર્ય જણાવો. તે મોટા ભાગના ખોરાકનું પાચન કરે છે. પચેલા ખોરાકના ઘટકો નાના આંતરડાની દિવાલમાં શોષાય છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ બ ટૂંક નોંધ લખો. આ ત્રણ ટૂંક નોંધ લખી તમને ફોટો પાડી મોકલવામાં આવશે. અગાઉ મેં પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બે લખાવ્યું એ તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે અને હું જે લખાવું, હું જે ફોટો પાડી મોકલું એ પણ તમારે લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. આગળના પ્રશ્નપત્રનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ત્યાં સુધી તમારે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બે તમારી નોટબુકમાં સારા અક્ષરે
लखवानू रहेशे विद्यार्थी मित्रों। तो आवजो विद्यार्थी मित्रों।